आईआईएम અમદાવાદનો લોગો બદલવાનો મુદ્દો ગરમાયો છે। અધ્યાપકોની જાણ બહાર લોગો બદલી દેવાનો આક્ષેપ થઈ રહ્યો છે। 45 અધ્યાપકોએ બોર્ડ ઓફ ડિરેક્ટરને પત્ર લખીને બાંધો ઉઠાવ્યો છે, ત્યારે આ બાબત સંપૂર્ણ રીતે આશ્ચર્યજનક હોવાની પણ અધ્યાપકો વાત કરી રહ્યા છે। આ નિર્ણય પ્રથાઓના મૂળભૂત ઉલ્લંઘન સમાન હોવાનું બકુલ ધોળકિયાએ નિવેદન આપ્યું છે। આઈઆઈએમ અમદાવાદના ડિરેક્ટર રહી ચૂક્યા છે બકુલ ધોળકિયા। 4 માર્ચની બેઠક બાદ આઈઆઈએમ બોર્ડે નવા લોગોને મંજૂરી આપી છે, ત્યારે આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક માટે અલગ અલગ લોગોની વિચારણા। આઈઆઈએમ અમદાવાદનો હાલનો લોગો 1961માં અપનાવવામાં આવ્યો હતો। એસોસિએટ એડિટર મિહિર ભટ્ટ આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે। મિહિર, આ મુદ્દો અત્યારે ગરમાયેલો છે, અધ્યાપકોની શું રજૂઆત છે હવે? શિવમી, આઈએમની અંદર બે ભાગલા પડી ગયા છે, ગવર્નિંગ બોડી અને એક ફેકલ્ટી કાઉન્સિલ। ફેકલ્ટી કાઉન્સિલ છે એમનો એવું રજૂઆત છે કે જે 1960ની અંદર જે જૂનો લોગો બન્યો હતો, જે આઈઆઈએમની એક ઓળખ બની ગઈ છે આખા વિશ્વભરની અંદર, એ લોગો જોવામાં આવે તો ઉપર સીધી સેટની જારી છે, પછી સંસ્કૃતની અંદર એક શ્લોક લખવામાં આવે છે અને નીચે આઈઆઈએમ ઇંગ્લિશમાં લખવામાં આવેલું છે। આ આખા આખી દુનિયાની અંદર આઈઆઈએમ અમદાવાદની એક અલગ ઓળખ બતાવી રહ્યો છે અને હવે આટલા સમય પછી, એટલે કે લગભગ 60 વર્ષ પછી, નવા લોગો બનાવવાની શું જરૂર પડી? જ્યારે ગવર્નિંગ બોડીનું સભ્યોનું કહેવું છે કે જ્યારે પણ એ લોકો વિદેશના કોઈ વિદ્યાર્થીઓ સાથે ડીલ કરતા હોય છે ત્યારે સંસ્કૃતના શ્લોક વિશે ઘણી બધી વખત પૂછવામાં આવતું હોય છે, તો તેમની માટે એક ઇંગ્લિશ લેંગ્વેજ વાળો અલગથી લોગો બનાવવામાં આવ્યો છે અને એક સંસ્કૃતના શ્લોક સાથેનો બીજો અલગ લોગો બનાવવામાં આવ્યો છે। એટલે કે બે અલગ લોગો બનાવવામાં આવે છે અને જે લોગો 8 માર્ચની આસપાસ બનાવવામાં આવ્યા છે। ફેકલ્ટી કાઉન્સિલના સભ્યોનું કહેવું છે કે તેમને આ આખા જે લોગો બનાવવાની વાત હતી તેનાથી દૂર રખાય છે, તેમને મંજૂરી નથી લેવામાં આવી અને પ્રસ્તાવ પણ નથી મૂકવામાં આવ્યો। સામાન્ય સંજોગોમાં એવું હોય છે કે જ્યારે હવે લોગો કે કંઈ અગત્યના આઈઆઈએમની અંદર અગત્યનો કોઈ મુદ્દો હોય ત્યારે એક પ્રસ્તાવ લાવવામાં આવે છે અને ગવર્નિંગ બોડી અને જે ફેકલ્ટી કાઉન્સિલ છે તેમની વચ્ચે બેઠક થતી હોય છે અને સર્વાનુમતે જો કોઈ મુદ્દો પસાર થાય તો પછી એને પ્રસ્તાવ લાવી અને તેને અમલમાં મૂકવાનો હોય છે। પરંતુ આ વખતે ફેકલ્ટી કાઉન્સિલના સભ્યોનું કહેવું છે કે તેમને આગળ કોઈ આવી રજૂઆત નથી કરી અને હાલ આ મુદ્દો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે। ટૂંકમાં આઈઆઈએમની અંદર ગવર્નિંગ બોડી અને ફેકલ્ટી કાઉન્સિલની જે બોડી છે એ સામ સામે આવી ગયા છે લોગોને લઈને। શિવાની, બિલકુલ, તો અત્યારે